વચ્ચે જગ્યાએ નહીં રહે જો. અને ઉપાડો તો મિત્રો આમાં આવશે જ નહીં. આ મોરપગાની અંદર ઉપાડો નહીં આવે. મોટામાં મોટો ફાયદો એ છે ઉપાડો નહીં આવે. બંને બાજુ જો જમીનને સાળી અને ફર્સ્ટ ક્લાસ બનાવી દે. જો જમીનને સાળી અને ફર્સ્ટ ક્લાસ બનાવી દે છે. છોડની નજીક આંકવું હોય તો નજીકે તમે આંકી શકો છો. અને આ રીતે છે ને. નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતની ખેતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય. એ અંતર્ગત મિત્રો આજે ખૂબ મોટા પ્રમાણમાં વરસાદ પડવાના કારણે બધાના ખેતરની અંદર મોટા પ્રમાણની અંદર ઉગાવો નીકળી ગયો છે અને એ ખડ થઈ ગયું છે મોટું જબર. કારણ કે વરસાદ ખેડૂત મિત્રો સતત 20-25 દિવસથી પડે છે. તો આવા સમયે એક આ ખેડૂત મિત્રએ છે ને પોતાની કોઠાસૂઝનો ઉપયોગ કરી અને સરસ મજાના એક નવા જ પ્રકારના હાથીનું સર્જન કર્યું છે. આ હાથી છે ને ખૂબ નવું છે અને કાંઈક અલગ છે. અને આ હાથી આંકવાથી ખેડૂત મિત્રો આપણી ખેતરની અંદર ખડ તો પડશે, પરંતુ આપણે રાપની જરૂર નહીં પડે. ખાલી મિત્રો ફક્ત ને ફક્ત આપણે છે ને આ સાધન વાપરશું એટલે આપણા ખેતરની અંદરથી ગમે એવો ઉગાવો નીકળી જાય. જો ગણીને બતાવું, 1 અને આ 2. હવે જો હવે ફિટ કઈ રીતે થાય એ બતાવે. જો આ રીતે હવે જો આ રીતના સિસ્ટમ બનશે. જો 1 2 3 4 5 6 અને 7. હવે જો આ હાથે હાથ આગળ આ રીતે ટ્રેક્ટર પાછળ જે હાથી છે ને એમાં લગાવવામાં આવશે. અને ખેડૂત મિત્રો પછી હું તમને પ્રત્યક્ષ જ બતાવે એટલે સીધું જ બતાવે કે ભાઈ ખડ છે ને ક્યાંય ઊભું નહીં રહે, પાટલાની અંદર ખડ નહીં રહે. ને બીજા નંબરમાં આ હાથી આંકશું એટલે પાછળ તમારે રાપ નહીં આંકવી પડે. અને ઉપાડો તો તમારે આવશે જ નહીં ખેડૂત મિત્રો. હવે જણાવો, તમે જે હાથી બનાવ્યું છે નવા પ્રકારનું, એનું નામ શું છે? આ હાથીનું નામ જણાવો. મોરપગા. આ મોરપગા કહેવાય, બરાબર. હવે મોરપગાનો ઉપયોગ કેવી રીતે તમે કરશો ખેડૂત મિત્રોને જણાવો. ઉપયોગ તો આગળ દાતા કાઢી નાખી. જો હાથી રહ્યું, જો હાથી ટ્રેક્ટર બરાબર ફેરવી દીધા આમાં. હા, દાતા હાકી નાખ્યા. પછી જે હવે ભડદા છે ને એ તોડશે આવડા દાતા. હા, મોરપગા ભડદા રહી ગયેલા છે. ખાલી આ દાતા છે ને એનાથી જો આવી રીતે સાહણ વાળ્યું દેખાડો. હા, એ જમીનમાં જો હું તમને આગળ થોડી વાર પછી બતાવું કે ભાઈ સાહણું કઈ રીતના આવેલું. હવે સાહણા પછી છે ને આ મોરપગા. તો હવે આ મોરપગા છે એ મોરપગા નામ કેમ રાખવામાં આવ્યું એ તમે જણાવો. આનો આકાર છે ને મોરના પગ જેવો છે. જો ખેડૂત મિત્રો મોરનો પગ હોય એવું લાગે. સરસ. આ ખેડૂત મિત્રો જોઈ શકો છો, આ મોરના પગ જેવા. આ બે સાઈડ રાપ આવશે એમ ને. અને ઉપર રાપના કટકા બધા પીડ્યા હતા. તમારી પાસે વેસ્ટ પડ્યા હતા ઘરે પેલાના જૂના. એટલે બળદ ની પાછળ તમે જે રાપ આપતા, નાની રાપ હતી ને. અને આ હતું આપણે દાતા આપણે ફાળવા ઘાઈ ગયેલા હોય ને એના આ બોલા પીડ્યા હતા. કાપીને બધું વેવડિંગ કરાવી દીધું ઓલા મિસ્ત્રીમાં. સમજાય કે હવે આ જો આ રીતના છે. દાતા તમારી ઘરે જ પડ્યા હતા ને એમને આ દાતા. અને હવે આ ઉપર આ કઈ વસ્તુ એંગલ નાખવાની, બરાબર. અને એંગલ નાખી અને શું નાખેલું છે જણાવો. ઓલ વાળી એંગલ એટલે એમાં કેટલા ઓલ આવશે? 2 હોય. આ 2 ઓલ આપણે પાટલી ઉપર ફિટ કરવાના રહે, બરાબર. તમને દેખાડી દઉં. લાઈવ ફિટ કરતી વખતે ખેડૂત મિત્રો હવે તમને બતાવશે. અને આના ફાયદા મુખ્ય ક્યાં ક્યાં છે એ જણાવો. ઉપાડો ન આવે, બીજું કાંઈ. એક તો ઉપાડો ન આવે એટલે ખેડૂત મિત્રો હાથીમાં ઉપાડો નહીં આવે. ઉપાડો નહીં આવે એટલે પાછળ એક કોઈ માણસની જરૂર નહીં પડે. અને બીજા નંબરમાં અને બીજા નંબરમાં ઉપાડો નહીં આવે એટલે માણસની જો ને એક બીજો મોટો ફાયદો શું થાય? ઢવડો નહીં થાય. ખેડૂત મિત્રો, ખેડૂત તો બધા જાણતા હોય, ઘણી વાર છે ને તમે હાથી આંકો ને તો ઢવડો થઈ જાય 3-3, 4-4 ફૂટ લગન. જેના પરિણામ સ્વરૂપે છે ને આપણે એની જગ્યાએ બીજી વાર હાથી આંકવું પડે. અથવા તો અડધું ખેતર તો ઢવડાવાળું એમને ખડવાળું રહે. તો આવા સમયે અને મોરપગામાં છે ને ખડના મૂળિયા ઉપરવી આવશે, બરાબર. ખડ આડું થઈ જાય, ફેરવી જ નાખે જગ્યા. હા, એટલે જગ્યાએ ફેરવી નાખશે તમને. એટલે જગ્યા ફરી જાય, મૂળિયા ફરી જાય. અને હવે ખેડૂત મિત્રોને તમે જણાવો કે ભાઈ આ મોરપગા નું આપણે કયા કયા પાકની અંદર આને આપણે હાકી શકીએ? એ તો બધામાં હાલે. જો માંડવી હોય તો માંડવીમાં એક અવશ્ય હાકી જાય ને. એક જ હાકે. રેડી. હા, એક જ નાનું પાટલું હોય ને માંડવી. જે રીતનું આપણે સેટિંગ કરો એટલું ફિટ કરવું એટલું થાય.
અને આ કપા હોય તો 5 મોરપગા ફીટ થઈ જાય. કપામાં 5 નાખવાના હા. અને આમ નકર અને આ લીંબુનો પાક છે બાગાયતી પાક એમાં પાટલા મોટા હોય એમાં તો અમારે 72 નું છે ઈ તો હાલ્યું જાય આખે આખું હાથે હાથ હાલશે આમ હાથે હાથ આખશો તમે બરાબર 72 માં હાથે હાથ નકર પછી જેવા પાટલા એ પ્રમાણે તમે આ મોરપગા ફીટ કરો. હવે મોરપગાની પાછળ તમે રાપ આકો કે કેમ? રાપ થોડી આગવી પડે, રાપના તો કટકા છે. હા ખેડૂત મિત્રો જો હાસી વાત અહીંયા આવે છે કે ભાઈ બબે હાથી નહીં આકવા પડે. ખેડૂત મિત્રો મેન વસ્તુ સાહણાનું સાહણું રાપની રાપ. આમાં 2 વસ્તુ હાલશે, એક તો સાહણું હાલશે અને હારે ખેડૂત મિત્રો જો આમાં સાહણું હાલશે એટલે કે આ રાપ હાલશે, આગળનો ભાગ છે સાહણાનું કામ કરશે એટલે કે જમીન તોડવાનું કામ કરશે, અને આ 2 બાજુનો ભાગ છે ને એ ખેડૂત મિત્રો જમીનની અંદર છે ને ઉપર નીચે કરશે એટલે રાપનું કામ કરશે. એટલે કે એક તો નાઇટ્રોજનનું કામ કરશે, પછી ઉગાવવો પડશે, જમીન પોષી પડશે, જેના કારણે મૂળ વધુ મેળશે કોઈ પણ વનસ્પતિ છે ને કોઈ પણ પાક. એટલે એના માટે ખૂબ જ આ ઉપયોગી છે. અને પાછળ પછી રાપની જગ્યા નહીં રહે. જો આ 2 બાજુની વચ્ચેની જે જગ્યા એ જગ્યા હસોડી નહીં રહે એટલે તો આમ સેટિંગ કર્યું છે કે ભાઈ આવી રીતે આમ આગળ બતાવો. જો 2 સાઈડ જો અહીંયા અડી ગયું, અહીંયા અડી ગયું. એટલે હવે ખેડૂત મિત્રો આપણે છે ને કોઈ પણ સંજોગે પાછળ રાપની નહીં જરૂર પડે. ઘણા ખેડૂત મિત્રો એમ કહેતા હોય ભાઈ મોરપગાની વિશેષતા હું તો આ વિશેષતા છે કે જો અહીંયા જગ્યા છે ને ક્યાંય નહીં રહે અને પાછળ જમીન ફર્સ્ટ ક્લાસ બનતી આવશે. એટલે કે કોઈ પણ જાતનો ઉગાવો રહે જ નહીં, ઉગાવો પડી જાય. અને બીજું કે ભાઈ સાહણું તમારે નહીં આંકવું પડે, પાછળ રાપ નહીં આંકવી પડે. આ 2 વસ્તુ કામ આપશે બરાબર. હવે ખેડૂત મિત્રોને તમે જણાવો કે આ કોઈને નવું લેવું હોય તો આની પ્રાઇસ કેટલી થાય છે એમ ખેડૂત મિત્રોને જણાવો. પ્રાઇસ તો આ નવા લેવા જાય તો 300 350 કાક લેશ બરોબર. એકના 300 350 રે. એટલે આ તો તમે ઘરે બનાવ્યું છે એટલે ખાલી મજૂરી આપી છે. ઈ તો મજૂરી આપી છે. હા. અને બીજા ફાયદા જણાવવાના. એક તો આપણે ડીઝલ ઓછું જોઈએ કારણ કે આમાં ટાઈમ ડીઝલ તો ઠીક પણ ટાઈમ નું જે બચત છે ને ઈ મોટી છે. એટલે ખેડૂત મિત્રોને કે આ ભાઈ ખરેડ માંડ થઈ છે બરોબર. એટલે આ હાકી નાખવી હબદે તો ખડ એકદમ વયું જાય એમ. સરસ મજાની વાત કરી. હાલો આગળ ફિટ કરીને દેખાડો ભાઈ તમને બતાવે. જો ખેડૂત મિત્રો ફિટ કરે છે, હવે જોઈએ આપણે કેવી રીતે ફિટ કરાય. જો ખેડૂત મિત્રો આ રીતે આપણે છે ને આ મોરપગાને ફિટ કરવાના છે. જો એક્ઝેક્ટલી કઈ રીતે ફિટ થઈ રહ્યા છે. જો 2 બોલ ચડાવવાના છે, નટ બોલ છે ને 2 ચડાવવાના છે. આ મોરપગાને આ રીતના રાખશે. હવે આગળની સાઈડ જગદીશભાઈ કેટલા ચડાવવામાં આવશે આગળની સાઈડના? એટલે કે મતલબમાં આગળ કેટલા આવશે મોરપગા? હે 4 મોરપગા ખેડૂત મિત્રો આગળ આવશે અને 3 મોરપગા છે ને પાછળ આવશે. જો આ રીતે ફિટ કરી દેવાના. આ જો તમે લાઈવ એટલે કે પ્રત્યક્ષ રીતે જોઈ શકો છો. અને પછી છે ને બોલને તમારે ફિટ કરી દેવાના છે ફૂલ ફિટ. કારણ કે શું છે ઘણીવાર ફિટ ન હોય તો વળવાની શક્યતા રહે છે, પરંતુ ફિટ હોય એટલે વળશે નહીં. જો અને આ મોરપગાની વિશેષતા જ એવી છે કે જેના કારણે આપણે ખેતરની અંદર છે ને જમીન સળવાઈ જાય અને જમીનની અંદર ખડનું પ્રમાણ નહીં રહે. જમીન આપણે ઉપલી જે 4 ઇંચ જમીન હોય છે ને એની અંદર જ મેન તત્વો ભરેલા હોય છે મિત્રો. એની અંદર જ મેન ઓર્ગેનિક કાર્બન હોય છે, પછી નાઇટ્રોજન હોય છે અને ઝિંક સલ્ફેટ હોય છે. આ જે તત્વો છે ને મેન એ તત્વો જ એમાં હોય છે. એટલે એ ઉપર નીચે થશે એટલે કે આપણી વનસ્પતિને પૂરતા પ્રમાણમાં જે પોષક તત્વોની જરૂરિયાત છે ને એ પોષક તત્વો છે ને એમાંથી આપણને પ્રાપ્ત થઈ શકશે. માટે આ મોરપગા છે ને એ આપણે જો આપણા મોલાતની અંદર આંકીશું તો ખરેખર ઉપયોગી નીવડશે. હવે જો અત્યારે પહેલાં દાંતા આંક્યા હતા તો હવે કાઢે છે દાંતા બરાબર. અને દાંતા કાઢીને હવે પછી મોરપગા ફિટ કરી રહ્યા છે. તે વચ્ચે જગ્યાએ નહીં રહે. જો અને ઉપાડો તો મિત્રો આમાં આવશે જ નહીં. આ મોરપગાની અંદર ઉપાડો નહીં આવે. મોટામાં મોટો ફાયદો એ છે ઉપાડો નહીં આવે. બંને બાજુ જો
જમીનને સાળી અને ફર્સ્ટ ક્લાસ બનાવી દે. જો જમીનને સાળી અને ફર્સ્ટ ક્લાસ બનાવી દે છે. છોડની નજીક આંકવું હોય તો નજીકે તમે આંકી શકો છો. અને આ રીતે છે ને ખડ પાછળનો નજારો બતાવો. જો આ રીતે ખડ ક્યાંય નહીં રહે ખેડૂત મિત્રો. આ મોરપગાની વિશેષતા છે.